नमोरियंताणम नमो सिद्धाणम नमो आर्याणम नमो वज्रायाणम नमो लोये सर्वसापनम एषु पंच नमो कारु सर्व पाप पनाशनम मंगलाणम च सर्वेसिं परमं हवै मंगलम जय जगजीव जोनी वियाणो जगगुरु जगानंदो जगनाहु जगबंधु जय जगप्रिया महो भय जय सुयाण पवो तीर्थयराणमपचिमो जय जय गुरुलोगाण जय महप्पा महावीर कल्याणवाद पारामं ऋतगंगा हिमाचल विश्वाम्भोजरवीं देवं वन्देहं ज्ञातनन्दनं सर्वारिष्टप्रणाशाय सर्वाभीष्टार्थदायिनि सर्वलब्धिनिधानाय श्रीगौतमस्वामिने नमः श्रीसुधर्मस्वामिने नमः अज्ञानतिमिरन्धनं ज्ञानाञ्जनशलाकया नेत्रमुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। आत्मानो मूलभूत गुण ए जे छे अनंत वीर्य गुण छे। अनंत वीर्यमां आत्मानी पासे शक्तिनो संचार ज प्रमाणमां अनंत गण छे। धर्म लाभ बहुत आशे अंदर जाओ इधर से अब अनंत शक्ति का प्रमाण जो है शक्ति शक्ति के स्थान पर है। अब शक्ति नो उपयोग आत्मा कई रीते करे छे केवी रीते करवो एना ऊपर आधार छे। क्षमा वापरवी बे वस्तु छे के जे रीते एक बाजू आ जे छे आत्मा नो गुण छे અને એ જ ગુણની ચારે બાજુ જે છે આ કર્મ છે। હવે શું કરવું, શક્તિ વાપરવી હોય તો એ વાપરવા માટે એની પાસે વિકલ્પ શું રહ્યો, જે રીતે એને જીવે આ કર્મો બાંધી રાખેલા છે તો કર્મોનું પ્રમાણ પણ એટલું છે। હવે જ્યારે આત્મા પોતાની શક્તિ જે છે એ કર્મમાં વાપરશે તો અને એ જ આત્મા પોતાની શક્તિ ગુણમાં વાપરશે। ગુણ પરમાનન્ટ છે, ગુણ આત્માની અંદર કાયમના છે, કર્મ બાંધેલા છે। બાંધેલા છે એટલે એની ટાઈમ લિમિટ છે, એટલે કર્મ જેટલા ટાઈમના છે જેટલા સમય પૂરતા રહેશે એટલા પરતે રહેલા છે। પણ હવે આ જ ગુણના નામચન કરી મંદિર દાદા વડી બને છે જૂનું મંદિર બને છે વન ટાઈમ ને કહો તો રતન મેડથી હજુ હૈ અધ્યક્ષ એખન શંકેશ્વર પાસે મને મૂક્યો થયા બોલાયા આવર નિરૂપ નહીં મળી હોય ને પછી હું ફોન નથી વાત કરી ઓકે મારા ઉપાસનામાં એનું મૌન ઘણું પડ્યું વ્યવસ્થા નહીં હશે ફોનનો નંબર અને મૌન નંબર ઉપાસનામાં મૌન કતરું પડ્યું તમને કોઈ નહીં કોઈ પબ્લિક જ નહીં આવે ખાલી 8-14 આવે હા પબ્લિક નહીં આવે તો કોઈ કરે કરી નહીં ભણો વાત પણ કીધી અમાર બી વાત થઈ કે નહીં આવે હળે નહીં આવે એટલે કઈ હે દોતરો ડોક્ટર ઓનો પૂછાઈ જ રહે ઘણા કે કથવા માટે તે એક મિનિટ રસ્તો આવ જવાનું ઠીક નહીં મનમોહન મેં માટે નહીં ઉતરવા દે મનમોહન હા હમણ તો કોઈ મોટી વાત હે આપ વાત કરજો પાછું હું વાત ના આપીશ કરું હું નહીં કરું હું કરું છું હા મારે થોડે કરી જાય કરો પીશ હા કરું પાછું પરમે પહેલ દિન જાણો તો પછી વતી છે
एक मिनट खाली ये तो कोई आप हाइड पार्क लिखिया हाइड पार्क में रहे अध्यक्ष है डॉक्टर शंकेश्वर राव अध्यक्ष और साहब जी रट बोलू साहब जी आपने साहब जी को हाँ कोटि कोटि वंदन की जो हूँ महाराज साहब ने वोटे उपासना में रेवर कारण ही है कि अगर पब्लिक आवे तो व्याख्यान दयाला नहीं आए तो दयाला क्योंकि कारण कोई भी है कि महाराज साहब तो डॉक्टरी ट्रीटमेंट है आगरा चौक में जन वास्ते वोटे डेंटिस्ट ट्रीटमेंट है फुटेज फुटे आप मंदिर उपासना फुटेज है कौन नाम है डॉक्टर पीयूष हाँ नहीं नहीं शंकेश्वर में बात करो अच्छा नहीं है ठीक है ना तोड़ा तो निचला ऊपर तो रह सके नहीं मार साहब वो तो टेस्ट देखो अन्नी बात में तो अटे हेलो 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 हाँ ओ ओ हाँ मुआवटे बटे हो ठीक है हाँ हाँ नहीं नहीं मौका जो ऊपर जो है कि नहीं उपास हुए और मैं तो यहीं से किसान दस बाथरूम बटे ऊपर ऊपर तो नहीं सारे बाथरूम भी तो ऊपर बाथरूम हमने बहुत बार हो अभी ऐसा बाथरूम का मैं तोड़ी है पर ऊपर बाथरूम बता रही हूँ मेरे को चालू कर रही हूँ बोलना भाई बाथरूम है इसको नहीं बाथरूम वो तो बच्चे बिल्कुल इस नहीं है बाथरूम बिल्कुल ऐसा बाथरूम तोड़ी है पाए ना मैं इसे ना ऊपर बिल्कुल हमने बाथरूम करो ना मैं नीचे जो लोग वो थोड़ा बोल चला बता रही ऊपर को मोटू गिर हुए मैं वो गुरु काम चालू माटी मिट्टी से गुड़वाने बैठे ठीक है मैं आपसे ना अपना पावर बहुत आओ ना मोहब्बत आओ सर नहीं पर संडास बाथरूम है क्या बाहर तो बस वंडा बिगड़ तो रह ही नहीं सके नहीं कोई जूना जिस बात से जूना में जूनावा में तो मंदिर है अरे ठीक है ठीक हाँ ठीक है ठीक बात तो ये बस दरवाजे बनाने वाला ये दरवाजे बना रहा ये भी शंकेश्वर ट्रस्टी है दादावड़ी पर ट्रस्टी है और रेट थोड़ा ऊँचो पड़ियो मैंने ऊँचो पड़ियो उनके मैंने 75 लाख रुपये 50 से 60 लाख रुपये लगाए कितना दरवाजा है एक दो तीन तीन दरवाजा घना पैसा लगा तीन दरवाजा रहा है तीन दिन घना लगा महिला पर नहीं दरवाजा खूब पैसा लगा लेकिन अब आपने क्यों उनको हरकत नहीं कि गलत बात गलत जीवन हो गया बनते हैं किधर है तो किधर किधर बीजो नाचे ने मोन नंबर दो अपने वो अच्छा आदमी दादावड़ी रमनी से बनाया पहले मोर बोटे जूना मंदिर में बोलो अपना हादा करा चांदी ने पत्र वत्र कोई नहीं करना हादा ही करना हादा ही करना है क्यों ये यार एडमिशन कर वो है नहीं वो बीजो नाचे ने आपका तो बीजो थोड़ा अपने ऊपर न वे तो कैसे तो लंबा पड़ेगा अपने 27 लाख शंकेश्वर में तो अच्छा डूब गया 27 साल हाँ पट्टी था बस वही तो रोज आना पड़ना बस अट्ठीस लोग जाना नहीं बटे और ना फ्यूज रहे तो बटे दवा खाना बटे फ्यूज तो खाया मैंने दवा खाना फ्लैट देखो कोई हाँ वह तो भाई ठीक 400 आ रहा है गुण जैसे ये पण अंदर सक्रिय है
હવે દાખલા તરીકે સમજો કે દૂધ અને પાણી ભેગા છે, હવે નીચેથી આગ આવી, આગ એક શક્તિ છે, હવે દૂધમાં જવી જોઈએ કે પાણીમાં જવી જોઈએ, દૂધને બાળે કે પાણીને બાળે, દૂધ બળે છે કે પાણી બળે છે, કહેવાય દૂધ બળતું નથી પાણી બળે છે, બળવા જેવું દ્રવ્ય કોણ, ગુણ નથી બળતું કર્મ બળે છે, ગુણ ક્યારેય પણ જે છે ખરી પડવાનું છે જ નહીં, કર્મ તો કાર્બન વર્ગના પૂતગલ પરમાણુઓનું બનેલું છે એટલે એ તો ખરવાનું છે, તપ પણ અગ્નિ છે જેમ અહીંયા દૂધ પાણીમાં છે, પણ ત્યાં લક્ષ્ય છે આપણું, જેને પાણી બાળવું છે જેને ખબર છે કે પાણી બળે છે તો એ ગેસ ચાલુ કરશે, પાણી બાળશે એટલે દૂધ ઓર ઘટ્ટ, દૂધ ઓર ઘટ્ટ થયું એટલે એના કેલ્શિયમ પ્રોટીન એમાં રહ્યા એટલે વધુ તાકાતવાળું થયું, એમ અહીંયા શું છે ગુણ અને કર્મ છે, હવે ગુણ અને કર્મ કેવા થયેલા છે, દૂધ પાણીની જેમ બે એકબીજાની અંદર એક રસ થયેલા છે, તો તમે આ આવનારી શક્તિને ગુણમાં વાપરશો કે કર્મમાં વાપરશો, 100માંથી 99% લોકો આ શક્તિને કર્મમાં વાપરે છે, ગુણનું તો ભાન નથી, ગુણનો ઉપયોગ કરવાનું લક્ષ્ય નથી, ગુણલક્ષી એમનું આચરણ નથી, એટલે 100માંથી 99% જીવો આ શક્તિનો ઉપયોગ જ કર્મમાં કરે છે, એટલે ડબલ કર્મની પ્રવૃત્તિ વધી, હવે ક્રિયાકારિત્વપણાના હિસાબે આત્મામાં કર્તા ભાવ રહેલો છે, નિયમ શું થયો, હવે ક્રિયાકારિત્વપણું છે એટલે કર્તા પણ આત્મા છે, અને જે ક્રિયાને જેવી ક્રિયા કરે છે એના એક્શન કે રિએક્શનમાં ફળ પણ આત્મા જ ભોગવે છે, કારણ બીજું તો કોઈ ફળ ભોગવવાનું છે નહીં, મુખ્ય કર્તા તત્વ કોણ રહ્યું, મુખ્ય કર્તા આત્મા પોતે જ રહ્યું સમજાય કે નહીં, તો ભાઈ એને જ ભોગવવાનું છે, ફળ પણ એને જ ભોગવવાનું છે, જે ક્રિયા કરશે એને જ ફળ ભોગવ, શરીર જડ સાધન છે, બંનેમાં નિમિત્ત કારણ છે, શરીર જે છે એવું જડ સાધન છે, બંનેમાં નિમિત્ત કારણ, મન એવું જડ સાધન છે, એ બંનેમાં નિમિત્ત કારણ છે, વચન યોગ કે ભાષા એવી જડ સાધન છે, ગુણમય કારણીભૂત છે, અને ક્રિયા કર્મમય કારણીભૂત છે, હવે કયું નિમિત્ત કેવું રહેશે, તમારો ઉદ્દેશ્ય હોવો જોઈએ, જો ઉદ્દેશ્ય તમે એવા પ્રકારનો બનાવો તો જ જે છે તમે શક્તિ ગુણમાં વાપરશો, નહીં તો નહીં વાપરો, હવે બીજી બાજુ નિયમ શું છે, શક્તિના સંચાર વગર ગુણ સક્રિય થતું નથી કે કર્મ સક્રિય થતું નથી, નિયમ શું થયો, ગુણ અથવા કર્મ બંને સક્રિય થતા જ નથી, એક્ટિવેટ થવામાં પંખો ફરશે ક્યારે, શક્તિ એનર્જી આવશે તો ફરશે, શક્તિ નહીં આવે તો નહીં ફરે, આ પણ વાત એટલી જ છે, તો હવે શક્તિ જે છે એનો સંચાર કરો, બટન દબાવ્યું એટલે શક્તિ શરૂ થઈ ગઈ, પણ તમને એની ગતાગમ હોવી જોઈએ કે ભાઈ ઉભા ઉભા રહો, પહેલાં શક્તિ આવે એ પહેલાં આપણે શું કરવું છે, ગેસ ચાલુ કરવા પહેલાં તમને ખબર હોવી જોઈએ શું ઉપર મૂકવું છે, શું ચડાવવું છે, તમે એમને મૂકી રાખશો એમને મૂકી રાખશો તો ખાલી વાસણ જ પડશે, આત્મામાં શક્તિ અનંતી છે, પણ હવે એક તરફ શું થયું કે આ શક્તિ પણ આવરણીય કર્મથી એટલી જ ઝંકાયેલી છે, દબાય, કારણ કર્મ કોના ઉપર છે, ગુણને ઢાંકે છે પણ ચોંટે છે પ્રદેશોને, જે પ્રદેશ સમૂહ છે એના પ્રદેશોની સાથે જ એકરસ થઈને ચોંટે છે, એટલે પછી કર્મ બંધાયું એને પણ ચોંટશે, કપડું પહેર્યું આપણે પણ શરીરની શોભા વધી, શરીરને ઢાંકવા માટે કપડું, એટલે કર્મે તમારા શરીરને જે છે અરે ગુણને પણ જે છે ઢાંકી દીધું,
હવે અહીંયા શું થયો, આની શક્તિ ગવર્ધી આ બાજુ, આની શક્તિ આને પણ કર્મે આવરણમાં લીધું આ બાજુ, આને કર્મમાં આવરણ આવી ગયું છે આ બાજુ, આ પણ કર્મના આવરણથી ઢંકાઈ ગયું છે. હવે જે જે કર્મના આવરણથી ઢંકાઈ ગયેલા એટલે શું થયું, અહીંયા જુઓ ગુણ સત્તામાં 100%, પ્રગટ 2-5-10% માણ છે. એટલે દરેકની ગુણની પ્રગટીકરણની જે છે ટકાવારી ઓછી વધતી રહે છે. સત્તામાં દરેક ગુણો આત્મામાં 100% છે. એકે 100% એટલે કહો તમે પૂર્ણરૂપે, પૂર્ણરૂપે એટલે અનંત પ્રમાણમાં છે. અનંત પ્રમાણમાં છે પણ એટલું જ અનંત જે છે એના ઉપર આવરણીય કર્મ છે. એટલી સાવધાનીપૂર્વક, એટલી સાવચેતીપૂર્વક જે છે શક્તિનો ઉપયોગ કરવો, કારણ શક્તિ જલદ શક્તિ છે. આગ એકદમ જલદ છે, બાળી નાખશે ખેલાય. અમુક શરીરના ઓપરેશનમાં ડૉક્ટરોએ જે છે અમુક વસ્તુને બાળવાની હોય, એટલે જેવું એ કરંટ લગાડીને અંદર એક આટલી સોય જેવી જ એનું હથિયાર છે. કયું બાળવું છે, કોને બાળવું છે? આંખમાં જેને આપણે કહીએ કાલો જામરો થઈ જાય, કાળા જામરાનું પાણી ભરાઈ જાય, એ વખતે એક સોય અડાડીને એટલું ભાગ એને બાળીને મસ્ટ કરી નાખે એટલે ફરી પાણી આવે નહીં, ભરાય નહીં. હવે એ વખતે એની સાવધાની થોડીક પણ આમ તેમ થઈ ગઈ, ન રાખ્યો ઉપયોગને સોય અહીંથી અહીંયા અડી ગઈ તો નુકસાન થઈ જાય. પણ હવે કાળું પાણી જામરાનું ન કાઢે તો આંખ જાય એમ છે, દ્રષ્ટિ જાય એમ છે, લેના વગેરે વિકલ્પ નથી. કહેવાનું શું છે તાત્પર્ય, શક્તિ તો શક્તિ છે. પહેલા નંબરે એક અનંત વીર્ય અંતરાય કર્મથી દબાઈ ગયું, ઢંકાઈ ગયું. અનંત વીર્ય 100% હતું એમાંથી અંતરાય કર્મે હવે 2-5-10% માન બહાર પ્રગટ કર્યું છે. 90% તો દબાયેલું પડ્યું છે. એટલે શક્તિ આવે છે જ ઓછી, જેટલી ઓછી આવે છે એ તમારે જેમાં લઈ જવી હોય એનું કર્મ પણ 80-90% છે, એનું ગુણ પણ આગળ 5-10% છે. એમાંથી એમાં સંચાર કરવો છે. હવે કઈ રીતે કરવું, એટલે 100-99% લોકો એ કર્માધીન થઈ જાય છે કે હવે આવરણીય કર્મ જ એટલું ભારે છે કે અમે કંઈ કરી શકતા, ધારે તો કરી શકતા નથી. કાલે શું વાત કરી હતી, આ શક્તિ જ્ઞાનમાં દર્શનમાં ચારિત્રમાં તપમાં શેમાં વાપરવી, શક્તિ ઓછી પડે છે કે કર્મ વધારે ભારે છે, શક્તિ ઓછી છે કે કર્મ વધારે, ને આ બાજુ જેને આપણે લઈ ગયા હવે એ શક્તિ જ્ઞાનમાં સંચરે એટલે જ્ઞાનાચારનું આચરણ કરવા જાય ત્યાં આગળ જે છે એને જ્ઞાનાવરણીય કર્મ નડે છે. હવે એ શક્તિ જો જ્ઞાનાવરણીય કર્મમાં જતી રહેશે તો નવા જ્ઞાનાવરણીય કર્મ બાંધશે, તો એની અંદર જે છે એ ભાવ પરિણામ નહીં જાય. ભણવું, ભણવું છે, ભણવા બેસવું છે, ભણવું કે શું કરવું કે શું કરવું એ એમાં ના જાય. પણ હવે તમે એને કહો આ જે નીચેથી લાવીને ઉપર મૂકવું છે તો પહેલાં તો શક્તિજન્ય કાર્ય છે. જેમાં શક્તિ વાપરવી છે તમે કહો કે આ બોર્ડ અહીંથી ઉપાડીને ત્યાં મૂકો ને ત્યાંનું બોર્ડ અહીંયા લાવો તો એક મિનિટમાં કર, પણ એક મિનિટ માટે ભણવામાં પુરુષાર્થ નહીં કરી શકે. હવે બધા જ ગુણો છે આત્માના અને બધા જ કર્મ છે, ખેરાય બધા જ ગુણો છે અને બધા જ કર્મ છે, બધા જ શક્તિ ઉપર આશરે છે. દાખલા તરીકે જ્ઞાન વગર મોહનીય કર્મ પણ સક્રિય થઈ શકતું નથી, ખેલાયો. જ્ઞાન વગર જે છે એ આત્માનો એક પણ ગુણ તમારો મોહનીય કર્મ જે છે. હવે મોહનીય કર્મ કેવું છે, પાંગળો છે, એટલે એને જે છે જ્ઞાન લે
તો જ પોતે રાગ દ્વેષ ક્લેશ કસાય બધું કરી શકે, નહીંતર કંઈ ના કરી શકે. જ્ઞાન ન ખેંચે તો એ કંઈ કરી શકે એમ જ નથી. આ બધા જે છે જ્ઞાન વગર પોતે એમને એમ પૂરા રહે છે. દરેકે દરેક જે છે જ્ઞાન વિના પોતે કોરા રહે છે. હવે આ ક્રોધમાં છે બે, કોઈને ગાળ દેવી છે, બે સંભળાવવું છે, બોલવું છે, વાક્યરચના બોલવી ગોઠવવી, કંઈક તો કરવું, તો કોણ કરશે? જ્ઞાન. હવે કયું જ્ઞાન લેવાનું? મતિ જ્ઞાન લો તોય ને શ્રુત જ્ઞાન લો તોય. મતિ જ્ઞાનની અંદર એટલા રાગદ્વેષના નિમિત્તો ભરેલા પડ્યા છે કે જીવ જે છે વારંવાર વારંવાર એમાંથી જ ઉપાડીને રાગદ્વેષ કર્યા કરે. તમે મને એ દિવસે આમ બોલ્યા હતા, તમે એ દિવસે આમ કીધું હતું, ત્યાં હતા ત્યારે તમે મને કેવું સંભળાયું હતું, ત્યાં હતા ત્યારે તમે આમ બોલ્યા હતા. આ બધા જે છે મતિ જ્ઞાનમાંથી ઉકેલી ઉકેલીને લાવી લાવીને રાગદ્વેષ કરે. એના સિવાય એની પાસે બીજો કોઈ વિકલ્પ જ નથી. શું કરે? જૂની વાતોને યાદ કરવા. તમે એક જણને કોઈને કસાય રાગદ્વેષમાં હોય તમે એને પછખાણ આપી જુઓ કે જ્યારે પણ તમારે ક્લેશ કસાય થાય ત્યારે જૂની વાત ના ઉકેલ. ચાલશે જ નહીં, ચાલે જ નહીં. સમજાય? કેમ કે વર્તમાન કાલનું કરંટ ટોપિક જે છે એને કદાચ 2-5% પણ ના હોય, જૂનાને જ વધારે છે. એટલે જેવું વર્તમાન, વર્તમાન કાલનું તો નિમિત્ત મળે છે, એટલે જૂના જે છે લાવીને એ દિવસે તમે આમ કીધું તો એ દિવસે. એટલે હવે શું થયું? આમાંથી જ્ઞાન આવ્યું, આમાંથી ક્રોધમાન આવ્યો, પણ જેમાં જેટલી શક્તિ ઉમેરાય એટલે ક્રોધનો આવેશ વધ્યો. આવેશ વધ્યો એટલે રસ વધ્યો, રસ વધ્યો એટલે બંધમાં સ્થિતિ દીર્ઘ થઈ. નિયમ શું છે? જે કર્મ બાંધવામાં રસની તીવ્રતા ન આવે તો કર્મનું બંધ એટલું લાંબા કાળનું થાય એમ નથી. રસની હા લાંબા કાળની નથી થતી. એટલે રસની તીવ્રતા, હવે એનું અપોઝિટ ઊંધું શું થયું? રસની તીવ્રતા મંદ રહે તો એ કર્મની બંધ સ્થિતિ એટલી ઓછી રહે, ઓછી રહે. એટલે કર્મ બંધ જે ઉત્કૃષ્ટ સ્થિતિના, મધ્યમ સ્થિતિના, જઘન્ય સ્થિતિના જે રીતના બંધાય છે એનો આધાર આવેશ અને આવેગ ઉપર છે. આવેશ અને આવેગ કોનો છે? તીવ્રતાનો છે કે મંદતાનો છે? હવે તીવ્રતા ને મંદતા તમે કઈ રીતે સાચવો છો? એટલે હવે હું કોઈ પણ આ કર્મને કસાય ભાવને તીવ્ર થવા નહીં દઉં. એ જો તીવ્ર થવા ન દઉં અને એને મંદ ભાવે જ રાખું તો દીર્ઘ સ્થિતિ તો નહીં બંધાય. ઉત્કૃષ્ટમાં જાય તો 70 કોડાકોડી, ન આવો તો તમે 25-30ની બાંધો તો એ મધ્યમાં, અને જઘન્યમાં આવો તો અંત કોડાકોડી, 1 કોડાકોડીની અંદરમાં આવો તો જઘન્ય બંધ સ્થિતિ રહે. તો એ વખતે એ જીવોનો આવેશ કેટલો છે? હવે આવેશમાં રસની તીવ્રતા કે મંદતા એ કોના આધારે છે? અનંત વીર્યની શક્તિના આધારે છે. વપરાશે તો જ્ઞાન, જ્ઞાન લઈને આમાં વાપરે ત્યારે થયું કસાય. પણ હવે એ આવેશની તીવ્રતા મંદતા ક્યાંથી લાવવી? એ વીર્યનો, કારણ કે અનંત વીર્ય ગુણમાંથી શક્તિ લીધા વગર જ્ઞાને કામ ન કરે અને કસાય કામ ન કરે. હવે જ્ઞાનને પહેલાં સક્રિય કરવાનું, ત્યાંથી જ્ઞાનમાંથી ઉપાડવાનું છે મતિમાંથી. મતિમાં જૂનું પડેલું છે સ્ટોકમાં, શ્રુતમાં બુદ્ધિ ચાલવાની છે. એટલે પહેલાં ત્યાંથી ઉપાડીને કસાયમાં લાવવાનું છે. હવે એ ત્યાંથી અહીંયા લાવે એટલે આ એને પાછું જે છે આગળ ધકેલે. ધકેલે એટલે આવેશપૂર્વક ક્રોધ થાય. હવે આવેશપૂર્વકનો ક્રોધ અને આવેશ વગરનો ક્રોધ, રસની તીવ્રતા વાલો ક્રોધ અને રસની તીવ્રતા વગરનો ક્રોધ.
એક માણસને બે વાત સંભળાવી છે તો એને મીઠાશથી કહેવાય, પ્રેમથી કહેવાય, હળવાશથી કહેવાય, ધીરેથી કહેવાય અને મોટેથી કહેવાય, જોરથી કહેવાય, બૂમો પાડીને પણ કહેવાય અને સો માણસ સાંભળે એવી રીતે પણ કહેવાય. કેમ કે હવે એની તરતમતા કેટલી વધશે, જેનો આવેશ જેટલા પ્રમાણમાં જેટલો તીવ્ર થયો એટલા કર્મ પણ એને એટલી દીર્ઘ સ્થિતિ ના બંધાશે. એ અત્યારે ભલે એને કહેવાય કે ભાઈ 10 જ મિનિટ ક્રોધ કર્યો, પણ 10 મિનિટની અંદર જે છે એને 50 કોડાકોડી સાગરો પણ બંધ સ્થિતિ બાંધી, તો એટલા ટાઈમની બંધ સ્થિતિ ક્યાંથી આવી? એટલા ટાઈમનો આવેગ ક્યાંથી આવ્યો સમજાય કે નહીં? આ અનંત વીર્ય ગુણની શક્તિ. હવે ત્યાંથી શક્તિ 10% મળી, એ 10% એને પૂરેપૂરી એકમાં વાપરી લીધી. હવે એમાં એને જ્ઞાન તો વાપરવું જ પડે, જૂની વાત લાવવી ક્યાંથી? નવી વાતમાં એને બોલીને બુદ્ધિનો ઉપયોગ કરવો કઈ રીતે? એ વગર પોતે કંઈ બોલી શકે એમ નથી. એટલે લોકો કે ભાઈ જરાક થોડું ભાન રાખો ને બોલવામાં, થોડું તો ધ્યાન રાખો બોલવામાં, વિવેક તો રાખો થોડામાં, શું બોલી રહ્યા છો? ખબર પડે છે તમને આ શું મોઢામાંથી શબ્દો ફેંકી રહ્યા છો? આવો, આનું નામ આવેશ છે. હવે કસાય ભાવ, પહેલી વસ્તુ કે અહીંયા તો જ્ઞાન નથી, આમાં તો નથી, આ તો કર્મની પ્રકૃતિઓનો દેવાલો છે. એની પાછળ શું છે? સંતા, નમ્રતા, સરળતાના, સંતોષના ગુણો છે. હવે અત્યારે એને કસાય ભાવમાં સંતા નમ્રતા તો જોઈતી નથી, એટલે શું કરશે? ઓર તીવ્ર કસાયો કરવાના છે. નિયમ પ્રમાણે શું છે કે દરેક ગુણની પાછળ આવરણીય કર્મ આ ક્રોધ છે. તો એ ક્રોધના ગુણની અંદર આટલા ભાગમાં સમતા છે અને આ ક્રોધનો ભાગ છે. તો જે આટલા ભાગમાં સમતા છે એટલું તો રાખો, આના ઘરમાં એટલા ભાગમાં નમ્રતા છે, આના ભાગમાં એટલા ભાગમાં સરળતા છે, આના ભાગમાં સંતોષ છે, આ નિરાગીતા છે, આ જે છે નિર્દય. હવે જે જે ગુણો અંદર છે, ગુણ વગરનો તો આત્માનો એક પણ પ્રદેશ નથી. એક એક પ્રદેશમાં અનંત ગુણ છે, એક એક પ્રદેશમાં એક એક ગુણનું પ્રમાણ અનંતું છે. પણ હવે એને વાપરવા નથી તો શું કરે? મારે અત્યારે ગુણ નથી વાપરવું, મારે તો એને સંભળાવવું છે, બસ હું છોડીશ ને હું એને સંભળાવીશ. હવે શું કરવું? એવા સંજોગોની અંદર એ તીવ્રતા, આવેશ અને આવેગની તીવ્રતા એટલા પ્રમાણમાં છે સમજાય, એ એટલા પ્રમાણમાં હોવાના કારણે એ તરત જ જે છે એ જ વાપરશે. કરવું શું? હવે એની પાછળ અહીંયા જુઓ, પ્રવૃત્તિ શેની થઈ? પડદા પાછળ કોણ સંતાણું અને શક્તિ ક્યાંથી આવી? એટલે પહેલું કર્મ કયું બંધાણું, બીજું કર્મ કયું બંધાણું, ત્રીજું કર્મ અંતરાય કર્મ. કેવલીએ કેવી રીતે કીધું છે? જ્ઞાનીઓએ એક સમયે જીવ 7 કર્મ કેવી રીતે બાંધે છે? આ સોનાની ચેન જેવું છે કે લોખંડની બેડી જેવું? તમે એક કડી પકડીને અહીંયા હલાવો તો બધી હલશે કે નહીં હલે? એટલે એક એક કર્મની સાથે બીજા કર્મ જેટલા પ્રમાણમાં જે રીતે સંકળાયેલા છે એ કર્મો એની સાથે ચોંટે છે. મૂળ વાત ત્યાં છે, આ કોઈને ખ્યાલ નથી આવતો. સત્તામાં જે ગુણ પડેલા છે એના ઉપર જ કર્મ છે. હવે એમાંથી શક્તિનો સંચાર પહેલાં થશે, એટલે બધા ગુણો જે છે ચારે બાજુ પસરેલા છે, વચ્ચે અનંત વીર્યને રાખેલો છે. ક્યારે કોની જરૂર પડે છે ભાઈ? ઉપાડો. જ્યારે જેની જરૂર પડે છે ત્યારે એને ઉપાડો. એ ઉપાડવા જાય એટલે એમાંથી આ કાર્ય આવ્યો, એમાંથી આ કાર્ય આવ્યો, એટલે એમાં આ ગુણ વપરાણો, એમાં આ ગુણ વપરાણો. પણ બધા જ ગુણોની અંદર જે છે એની શક્તિ વગર તો કોઈ ગુણ જ નહીં વપરાય. હવે આપણને જ્ઞાનીએ ઉપદેશ શું આપ્યો? ચેતન જ્ઞાન અજવાળીએ ટાળીએ મોહ સંતાપરે, ચિત્ત ડમ ડોલતું વાળીએ પાલીએ સહજ ગુણ આપરે. હે ચેતન, તારી અંદર જ્ઞાન પડેલું છે એનું અજવાળું કરવાય.
ટાળીએ મોહ સંતાપ, આ મોહનો સંતાપ એને થોડું ઓછું કર. તમને આપણી પાસે નિમિત્ત હોય છે, એને મને બે ગાળ દીધી એટલે મેં એને બે ગાળ, એને મને આમ ચોપડાવ્યું એટલે મેં એને આમ સમજ, એને મને આમ કીધું એટલે મેં એને આમ સમજ. હવે આમ જ જો કાર્ય ને આમ જ જો ચાલે બધા તો કંઈ થવાનું જ નથી. પણ એ વિચાર કરો, એને બે ગાળ દીધી તો એ કર્મ બાંધશે ને તમે બાંધશો, એને કર્મ બાંધો ને તમારે કર્મ બાંધો, તો શું કરવા એવું કરવું જોઈએ? એને બાંધ નથી, એને કર્મનું કોઈ ખબર જ નથી, એને બાંધવાનું છે. પણ આપણે જેને નિર્ણય કર્યો છે કે મારે કર્મ નથી બાંધવા, કર્મ બંધથી જ બચવું છે, એ વિવેક કોણ રાખશે? એ વિવેક તો પોતે જ રાખવું પડે. હવે એ વિવેક રાખવાની અંદર એને શું રાખવાનું? વિવેકમાં કઈ રીતે વિવેક રહે એનો? તો કે એ પહેલાં અહીંયા નિર્ણય કરે કે મારે કસાય કરવો જ નથી, કસાય કરવો જ નથી. એ નિર્ણય કર્યો એટલે એને ત્યાંથી જ્ઞાન અહીંયા લાવવું. મારે જૂનું કંઈ ઉકેલવું નથી, જૂનું કંઈ યાદ કરવું નથી. તમે કહો છો કે એ દિવસે બોલ્યા હતા, હું તો એ દિવસનો ઈચ્છા મિત્રો કરું, આજનો મેળા. બોલો ભાઈ, હવે આ વાત જ ના કરો, બોલો બીજી વાત શું કરવી છે? તો ઓલો છોડવા નથી આગ્રહ, તો પછી રામ રામ કરીને રહેવાના. હવે રહી પાછળ કોણ રહ્યું? અનંત વીર્યની શક્તિ છે, એને તમે બીજી દિશામાં વાલી લો. ખ્યાલ આવ્યો? એટલે તમને કીધું કે જેવું તમને ક્રોધ આવે એટલે પહેલાં ખસી જઈને ચોપડી હાથમાં લઈને વાંચવા માંડો છે. એટલે ચોપડી હાથમાં લઈને વાંચવા માંડો એટલે તમારો ઉપયોગ એ બાજુ ગયો. ઉપયોગ એ બાજુ કે ભાઈ શું લખ્યું છે, શું અર્થ સમજાવે છે, શું કહેવા માંગે છે, હાલો સમજો તો ખરા. ઉપયોગ બદલાઈ ગયો એટલે કસાયનો ઉપયોગ શાંત થઈ જાય, અને જ્ઞાનના ઉપયોગમાં હોય તો આત્મા એમાં આ ફાયદો થાય. હવે એ લક્ષ્ય લેવું કોણે છે? લક્ષ્ય લે કોણ? આ પોતે જ આત્મા જ લેવાની શક્તિ તો આત્માની જ છે. આત્માની શક્તિ અનંતી વપરાય છે, બીજું કોણ આવવાનું છે? નિમિત્તો એવા પ્રકારના છે, જે પ્રકારના જેવા નિમિત્તો છે એ કર્મના સંજોગો છે. એ વાળવા અને વાપરવા કઈ રીતે એના ઉપર આધાર. દરેકની હાથે આખી લિંક છે, બધા કર્મોની લિંક છે. એ બધા કર્મોની લિંક એટલે જેની સાથે જે કર્મ સંકળાઈ ગયું, જોડાઈ ગયું એમાં જ. હવે શક્તિ સંચાર, હવે શક્તિના સંચારની પાછળ અહીંયા આપણે આ જોયું કે ભાઈ શક્તિનો સંચાર તમે કરો. આ કેન્દ્રમાં તમારે રાખવાનું છે અનંત વીર્ય. હવે આ બાજુ તમારી પાસે જે છે આ કર્મોની અંદર, આ બાજુના કર્મ કયા અને આ બાજુના કર્મ કયા, એટલે આ બાજુ તમારી પાસે જ્ઞાનાવરણીય કર્મ છે, દર્શનાવરણીય કર્મ છે ને આ મોહનીય કર્મ છે. હવે તમારે આ બાજુમાં શક્તિ લઈ જવી છે કે આ બાજુ લઈ જવી છે કે આ બાજુ લઈ જવી? આ બાજુ તમે લઈ જાઓ એટલે એની અંદર તમારે જે છે નામ કર્મ છે, આ ગોત્ર કર્મ છે, આ વેદનીય અને આયુષ. હવે એ પ્રમાણે તમે શક્તિ જો વાપરવા માંગો તો એમાંથી આપણને ખ્યાલ આવી જાય કે શક્તિ કઈ બાજુ લઈ જવા માંગો છો. હવે આ બાજુ જશે પહેલું, આ જે છે આવરાયેલી છે એ આપણને ખ્યાલ આવે. હવે એમાંથી જે રીતે શક્તિ તમે આ બાજુ લઈ જાઓ તો એમાં તમારી શક્તિ જો ગુણની સાથે, આ ભાગ જે છે એનો ગુણનો છે ને આ ભાગ જ્ઞાનાવરણીય કર્મનો છે, તમારા આ શક્તિ આમાં જાય ને આ શક્તિ એમાં જાય, તો નિયમ શું છે? જ્યારે જ્યારે આત્મા પોતાના ગુણમાં વર્તે ત્યારે ત્યારે એને આવરણીય કર્મની નિદ્રા થાય. વર્તે એટલે શું? એ પોતાની શક્તિ એવા વાપરે, ગુણાચરણ, ગુણનું આચરણ કરે, એ ગુણ ઉપર જે આવરણીય કર્મ હશે એની નિદ્રા થતી જશે.
તમે એ ગુણમાં શક્તિ ન લઈ ગયા ને ગુણનો ઉપયોગ ન કર્યો ન વાપર્યો ને તમે જે છે કર્મમાં શક્તિ લઈ ગયા ને કર્મ જ વાપર્યું તો કર્મ બંધાશે, કર્મ વધશે. ગઈકાલનું આ કર્મ અંદર 25% હતું, આજે 27% થયો છે. જેમ એક વેપારી એ પૈસા લઈને બેઠો તો વ્યાજ વધે કે નહીં એમ આને જે છે નિયમ છે. ગઈકાલનું 25% હતું, આજે નવી શક્તિ લઈને ફરી સંચાર કરીને પાછું નવું કર્મ બાંધ્યું. પાછું નવું બાંધ્યું એટલે 25 નું 27 થયું. એ 27 નું કાલે 30 થાય, પરમ દિવસે 35 થાય, ચોથા દિવસે 35 થાય. શું કરશે જીવ એના આધાર છે. કોણ શું કરશે એના ઉપર આધાર, કેવી રીતે કરશે એના ઉપર આધાર. હવે જો જીવને પોતાને ઉપયોગ જાગ્રત હોય, વિવેક ભાવ એનો જાગ્રત હોય તો જ શક્યતા છે, બાકી નથી. એનો જ પોતાનો ઉપયોગ ભાવ જો એને જાગ્રત ના હોય, એ વિવેક ભાવ જો એનો પોતાનો એને જાગ્રત ના હોય તો શું કરવાનું છે. તો પછી રોજ કર્મ ચાલવાનું, 24 કલાક ચાલશે. એટલે ભગવાને શું કીધું, એક એક સમયે સમયે જીવ 7 કર્મ બાંધે. આંખના પલકારામાં પણ જે છે એ જીવે કર્મ બાંધવા. પણ તમે સામાયિકમાં બેઠા, તમે નેજરા કરવા બેઠા, સંવરમાં બેઠા એટલે પછકાણ કરવું. પછકાણ કરવું એટલે સંકલ્પ કરો. હવે એ સંકલ્પ શું છે, હું અત્યારે કર્મને આવતા અટકાવીશ, નવા નહીં બાંધો અથવા જૂના ખપાવીશ. આ એનું લક્ષ્ય છે. હવે એમાં જો બરોબર એ ભાવે રહે તો કામ આવશે, નહીતર નહીં. એટલા માટે પછખાણ આપ્યું. પછખાણ તમને જાગૃતિ રહે કે હું આ સંવર ભાવમાં છું. સંવર ભાવમાં મારે જૂના કર્મ અટકાવવાના, નવા અટકાવવાના છે. નેજરા ભાવમાં જૂના ખપાવવાના. બેમાંથી શેમાં રહેવાનું છે. એટલે શાસ્ત્રમાં ત્યાં કહ્યું, સામાન્ય પોષહમ્ય જો કાલો ગચ્છે જીવસ સ્વમુખ ફલ દે શેષો સંસાર ફલ. સામાયિક પૌષધ આદિ સંવરની પ્રવૃત્તિમાં જીવ જેટલો ઉપયોગ ભાવનો જાગ્રત રહેશે એટલો ટાઈમ એની નિદ્રા થશે. એટલો ટાઈમ એનો એ કાલ એને લેખે લાગ્યો અને શેષો સંસાર ફલ હે. બાકીની પ્રવૃત્તિમાં જેમાં એને રસ રુચિ લીધી એટલે એને બીજા નવા કર્મ બંધા હતા. હવે નવા કર્મ બાંધવાથી બચવું એ કેવી રીતે શક્ય બને અને જૂના જે છે ખપાવતા જવું, તો બેમાંથી સહેલું કયું થયું, નવાને આવતા અટકાવવા રોકવા એ સહેલું છે કે પછી જૂના સત્તામાંથી ખપાવવા એ સહેલું છે. જૂના ખપાવવા તો 1000 ગણા અઘરા છે, ખૂબ અઘરું છે. પણ નવા બાંધતા અટકાવવા જે છે એ તરત સહેલું કામ છે. ખેલાયો. એટલે વારંવાર જીવે જે છે સંવર ભાવમાં રહેવાનો પુરુષાર્થ કરતા રહ્યો. હવે સંવર ભાવમાં રહેવું એટલે આ 18 પાપની પ્રવૃત્તિઓ આત્મા ન કરે એવા પશકાન સાથે રહેવું પડે છે. એવી પ્રતિજ્ઞા કરવી પડે છે એને કે હું આટલો ટાઈમ પણ આ સંવર ભાવમાં રહીશ તો બચી શકશે, નહીતર નહીં બચીશ. તો એ સંવર ભાવમાં રહેવા માટે બીજો વિકલ્પ નથી. પછખાણ, પછખાણ પ્રતિજ્ઞા. તમે કહો કે હું ભણવા બેસું છું એમાં સંવર ભાવ ક્યાં આવ્યો, તમે પછખાણ કરો કે હું 30 મિનિટ પહેલાં 60 મિનિટ પહેલાં અહીંથી ઉઠીશ નહીં. આ જગ્યાએ હું ભણવા બેઠો એટલે હું 60 મિનિટ 1 કલાક તો આંખ મીચીને ઊભો જ નહીં થયો. એટલે તમારી શક્તિનો નિર્ણય થયો કે તમે 60 મિનિટ તમારા આત્માનું અનંત વીર્ય ગુણ એમાં વાપરો. જો વાપરવા ગયા ને ઊંઘ આવી ગઈ તો ગયા. એમાં તમારો એ વિવેક જો ન રહ્યો અને ફરી એમાં તમે ક્લેશ કસાયમાં રહ્યા તો ગયા. કર્મબંધના કારણો હેતુ નિમિત્તો તો સાચવવાના છે. એટલે બંને હેતુ આ પ્રકારના છે. હવે બંને હેતુમાંથી જો નહીં સાચવ્યા
તો પછી બંધનો તીવ્રતા રહેવાની છે. એટલે એ વપરાશે ને. હવે એ વપરાશે એટલે શું? આ બાજુના અઘાતી ચાર અઘાતી કર્મો પણ કોણ બંધાવે છે? આ બાજુના ચાર ઘાતી છે. એ ચાર ઘાતી આ બાજુ પણ બંધ કરાવે. ચાર ઘાતીમાં પણ જે છે મોહનીય કર્મ એ જ મુખ્ય છે. હવે એ મોહનીય કર્મ આ બાજુ બંધાવવામાં, બીજા કર્મો ચાર અઘાતી બંધાવવામાં. કરવું શું? અઘાતીની પ્રવૃત્તિ સ્વતંત્રપણે નથી. અઘાતીમાં આવે ચોથું આયુષ્ય તો કાઢી નાખો, એ તો બાંધીને લઈ આવ્યા છીએ તે સાથે રહેવાનું. હવે રહ્યું નામ ગોત્ર ને વેદની, તો નામ ગોત્ર વેદનીયની અંદર ગોત્ર કર્મ વચન યોગથી, વાચિક કે મનોયોગથી, માનસિક રીતે પણ કર્મ તો બંધાવવાનું, એ તો નહીં છોડે. તો શું કરશો? આ બાજુ જે છે નામ કર્મની અંદર શુભ છે ને અશુભ છે, આમાં શુભ છે આમાં અશુભ, અશુભ એક એક, એ બધાનો હિસાબ જુદો પાડી દઈએ તો આપણને એમ ખ્યાલ આવે કે આ જે છે 37 કર્મની પ્રકૃતિઓ નામમાં છે. આની એક છે, આની એક છે અને આની ત્રણ છે. હવે એ રીતે લઈએ 42 કર્મ પ્રકૃતિઓ થઈ ગઈ. કોની થઈ? પુણ્યની થઈ. આટલી 42 જે છે એ એના પુણ્યના ખાતામાં જાય છે, એટલે પુણ્યની પ્રકૃતિઓ લઈ બેઠો. પણ હવે નિયમ શું છે? આ બાજુથી જ બંધાય છે. હવે આ બાજુથી તમને પુણ્યકારી રીતે બંધાશે. તો કે જ્યારે કસાયો મંદ કરીને જ્ઞાન વધુ વાપરશું ત્યારે આ બાજુની શુભ પુણ્યની બંધાય. કસાયો મંદ થાય, કસાયો મંદ થાય અને જ્ઞાન દર્શન વધી જાય, એ પ્રવૃત્તિ તમને આ બાજુની પુણ્ય બંધાવી. તમે વિનય કર્યો ને વૈયાવત કર્યો પણ તમારો નિદ્રાનો હેતુ નથી તો પુણ્યના ખાતામાં જશે. શુભ ક્રિયા થઈને વિનય વૈયાવત છે એ તમે જે કરી શુભ ક્રિયા થઈ, પણ છે નિદ્રાના ઘરની ક્રિયા છે. હવે નિદ્રાના ઘરની ક્રિયા તમે નિદ્રાના ભાવથી નથી કરી, ક્રિયા નિદ્રાની થઈ રહી છે પણ તમારા પરિણામ નિદ્રાના જ નથી, તો ઉપરથી તમે શુભ પુણ્ય બાંધીને ખસી જશો. સામાયિક કરી, સામાયિક કોની ક્રિયા છે? સંવરની છે, પુણ્યની ક્રિયા જ નથી. તો પુણ્યની ક્રિયા નથી સમજ્યા કે નહીં, તો તમે શું કામ પછી પુણ્ય બાંધો છો? પણ હવે ભાઈ સાહેબ નિદ્રા નથી કરતા તો શું કરવું? અહીંયા મનમોહનમાં મળે છે આમિલ ખાતું, મનમોહન પાર્ષદમાં આમિલ ખાતું ચાલે છે, એટલે બીજે લાંબે જવાની, ઓડીજી જવાની જરૂર નથી. મનમોહનમાં સુધી જઈ ના આવશો, 15-20 મિનિટ જશા અને 15 મિનિટ આવશે. પછી તમે દોડીને ઓડીજી જશો તો બીજી ઠક્યાએ જઈને તમારો ટાઈમ વધારે ડબલ. તમે ન જતા મને ખબર છે, હું સમજતો જ હતો. એટલે મનોજને કહેશો ત્યારે લઈ આવશે, ડૉક્ટર કાલે આવશે તોય લઈ આવશે. ગમે ત્યારે શાલ વગર અટકતું નથી, કંઈ અટકે એમ નથી. આ શાલ છે આપણી પાસે, ખ્યાલ આવ્યો? એ જ તમે ન જાઓ એટલે મનમોહનમાં આંબીલ ખાતું છે, ત્યાંથી વળીને આવતા રહેજો બસ. અને જે ચવાય એ જ લાવજો, હા એ ધ્યાન રાખજો. ન ચવાય એવું કંઈ લાવતા જ નહીં. અહીંયા જે છે જે પ્રકારના રાગદ્વેષ કસાયો છે, હવે એ પણ ખબર છે કે જ્ઞાન વપરાશે તો જ રાગદ્વેષ થશે. હવે કરવું શું ભાઈ? ઉત્તરાદેન સૂત્ર આગમ શું કહે છે? જ્ઞાનમાં તમે શક્તિ લઈ જાઓ ને જ્ઞાન વાપરો, પણ એને સહેજ રાગદ્વેષ બાજુ જવા જ ના દે. આત્મા પોતે પણ તો જ્ઞાન વાપરશે, એને પણ તો શક્તિ જોઈએ જ છે ને, જ્ઞાનમાં શક્તિ જોઈએ છે. તમે કલાક ભણો, બે કલાક ભણો, જ્ઞાનાચાર છે, જ્ઞાનમાં શક્તિ વાપરો, પણ એને સેજ પણ મોહનીયમાં કસાયાદી ભાવમાં જવા જ ના દેતા. બસ એ જો ન જવા દઈએ આપણે તો બચી જઈએ છીએ.
કેમકે બહુ પાતલી રેખા છે, ગુણમાં અને કર્મમાં બે સાથે ભેગા ભળેલા છે એટલે બેની વચ્ચે બહુ પાતલી રેખા છે. હા, જેમાં પ્રસન્નચંદ રાજર્ષિનું શું થયું, બાહ્ય દ્રષ્ટિથી શુભ પ્રવૃત્તિ લાગતી હતી પણ અધ્યવસાયો જે છે કસાયના રંગમાં રંગાઈ ગયા ને તીવ્રતા એટલી આવી ગઈ ને અનંતાનુબંધી આ અનંત વીર્ય શક્તિ એમાં વપરાણી ગઈ એટલે નવા કર્મ બાંધવામાં વપરાય. નવા કર્મ બાંધવામાં વપરાણી તો કેવી વપરાણી, કે તીવ્રતા અધ્યવસાયની કેવી હશે ને કેટલી હશે, સાતમી નરક સુધી બંધાઈ જાય છે દલિયા. શું સાતમી નરક સુધીના દળિયા બંધાઈ જાય તો એમાંથી એને બહાર નીકળવા શું કરો. શક્તિ જ્ઞાનમાં લાવો અને જ્ઞાનમાં જ લાવો. ટાર્ગેટ નક્કી કરો કે હું 10 ગાથા કરીને ઊભો થઈશ, કે હું 10 પાના લખીને ઊભો થઈશ, કે 20 પાના વાંચીને ઊભો થઈશ, તો તમને લખશે. નહીંતર નહીં બેસ, નહીંતર ઓલો 10 મિનિટે નહીં ટકે. આત્માનો અનાદિકાલનો સ્વભાવ પડી ગયો છે શક્તિને સિદ્ધિ જ કસાયમાં વાપરે, જ્ઞાનમાં વાપરવાનો સ્વભાવ જ નથી બેસતો. જ્ઞાનમાં જે છે વાપરવા માટે એને લક્ષ્ય જ નથી લેતો. હવે એના કારણે ફરી કર્મ બાંધ્યા કરશે, ફરી કર્મ બાંધ્યા કરશે. આ પ્રક્રિયા ચાલશે. હવે આય ગુણ છે કે નહીં, આય ગુણ છે કે નહીં, આય ગુણ છે, આય ગુણ છે, ગુણો તો અંદર પડેલા જ છે. અનામી અરૂપી પણ પડ્યું છે, નિરંજન નિરાકાર પણ પડ્યું છે, પણ હવે એને કર્મ આવશે એટલે એને શરીર આપીને સાકાર કરી દેશે. કર્મનું કામ શું છે, ગુણથી વિપરીત, ગુણથી વિકૃત, ગુણથી અલ્પ, ગુણને ઢાંકી રાખવું, ગુણને દબાવી રાખવું, ગુણને પ્રગટ થવા ના દેવું, પ્રગટ થવા દે તો અલ્પ માત્રામાં જ પ્રગટ થવા દેવું, કા વિકૃત અને વિપરીત ભાવે જ પ્રગટ થવા દેવું, આ બધા કર્મના કાર્યક્ષેત્રો થઈ ગયા છે. કર્મના કાર્યક્ષેત્રો છે, હવે એ ગુણના કાર્યક્ષેત્ર. ગુણ એક આખે આખું સરળ છે, પણ હવે ગુણ વાપરો તો ની વાત છે, ગુણ ન વાપરે તો મુશ્કેલી છે. એટલે પછી કર્મમાં છે, કર્મમાં જશે તો કર્મ જ બંધાશે, કર્મનું બંધાવાનું યોગ જે છે. એટલે તમે આ શક્તિ લાવીને મોહનીય કર્મની કસાયાદી ભાવની પ્રવૃત્તિને પ્રગટ કરી, એ પ્રકૃતિઓને તમે જાગૃત કરી એટલે ઓર વધે, ઓર વધે એટલે એ તમને વધારે ને વધારે જે છે. હવે એ શું કરો, એમાંથી તમારે ઘટાડવું છે. એટલે આત્મા પાસે જ્ઞાન દર્શન સિવાય બીજો વિકલ્પ જ નથી રહ્યો. કોઈ પણ સંજોગોમાં કોઈ પણ રીતે જ્ઞાન દર્શન સિવાય એની પાસે વિકલ્પ નથી. જેટલું બને એટલું એને જ્ઞાનાચારમાં રહેવાનું, જ્ઞાન પરિણતિમાં રહેવાનું, જ્ઞાનના ઉપયોગમાં રહેવાનું. જો ચૂકી ગયા તો તરત નીચે તૈયાર, બધું તૈયાર, પછી આત્મા નહીં રહે બાજી. હવે અંદર જે છે આ શક્તિ છે. હવે શક્તિ શક્તિ તો શક્તિ છે, શક્તિને આંખ નથી, કાન નથી, આંધળી છે. હવે જ્ઞાનના હાથમાં વિવેક છે કે મારે ક્યાં લઈ જાય. પેલા ઘોડાગાડી હોય તો શું ઘોડાને આંખે પાટા બાંધી દીધા છે, માલિક ઉપર બેઠો છે, એ લગામ હાથમાં રાખીને બેઠો છે, એ કે આ બાજુ ચલાવે છે, આ બાજુ ચલાવે છે, આ બાજુ ચાલવું છે, આ બાજુ ચાલવું છે, ચાલો. કઈ બાજુ ચલાવવું એ અગત્યનું છે. ઘોડામાં છોડ એને જોઈ લીધું, ઘોડાની શક્તિ શું છે, દોડવાની, વજન ખેંચીને દોડી શકે એમ છે, ઘોડાની શક્તિ એને જોઈ લીધી. એટલે પછી એને ઘોડાને આંખે પાટા બાંધ્યા, ભાઈ તું તારે આમ તેમ જોતો કરતો નહીં, આમ જવું છે ને આમ ચાલવું છે તારી ઈચ્છા પ્રમાણે નહીં, પણ હવે આ કર્મને દબાવીને જે કર્મની સ્થિતિ આવી ગઈ સામે એ જોઈ લે ને એને ખ્યાલ આવી જાય તો આત્મા પોતે જ સાવચેત થઈ જાય, સાવધાન થઈ જાય, પછી કોઈ વાંધો નથી.
હવે બધા જ નથી કરી શકતા ને, કારણ પાછો કર્મનો ઉદય પણ જોવાનો કે નહીં, જે કર્મની પ્રકૃતિ છે એ ઉદયમાં પણ છે, ઉદયમાં હોવાના કારણે એ કર્મ પ્રકૃતિઓ તરત શક્તિને ખેંચી લે, એ કર્મની પ્રકૃતિઓ જ્ઞાનને તરત ખેંચી લે. મારી વાત ત્યાં સુધી પહોંચાડવી કઈ રીતે, મારી વાત ત્યાં સુધી એમને ગલે લાવવી કઈ રીતે, એટલે કર્મની પ્રકૃતિઓ તરત જે છે શક્તિને ખેંચે, જ્ઞાનને ખેંચે, પોતાની વાત વધારે ત્યાં સુધી આવે, નહીંતર કોઈ ફેર મેળ જ ન પડે, કંઈ જ ના થાય છે, જે કંઈ કરી જ ના શકે. આ મેકેનિઝમ જે છે દરેક આત્માએ પોતે જાણી લેવું પડે. એક વખત પોતે આ મેકેનિઝમ જાણી લે, સમજી લે, પછી એને ખ્યાલ આવે કે આ રીતે વપરાવું છે, આ રીતે વપરાવું છે, તો પછી વાપરી શકે. સમજ તો જોઈએ ને, એટલું એનું જે છે એ જ્ઞાન આપણને એટલા પ્રમાણમાં જ. ભાઈ ગાડી તો ગાડી કંપનીએ બનાવી નાખી, ગાડીઓ સાહેબ 1-1 કરોડ 2-2 કરોડની ગાડીઓ આવવા માંડે. હવે એટલે એનામાં અક્કલ તો જોઈએ ને, તો એટલે એનામાં અક્કલ તો જોઈએ. સમજણ જે છે એની જે પ્રકારની સમજણ વધશે તો એ માણસ જે છે એ 1 કરોડની ગાડીને વાપરી શકશે, નહીં તો નહીં વાપરી શકે. એને વાપરવી એનો મર્તબે કંપનીએ કીધું કે અમે તો આપી દીધી છે, અમે આપી દીધી. હવે એનું એ જાણે, એને જો બહારથી માત્ર જે છે ફક્ત બીજા સાધનો ટ્રક વગેરે બોલાવીને રાખ્યાને વાપરે, પોતે આંખ બીચને સ્પીડ ચલાવે તો ગાડીનું નુકસાન થાય છે. 90-90 ગાડી એક ભાઈએ લીધી, અને એ વખતે એને છે તે બનારસથી પાછું ગુજરાત આવવા માટે, પણ તો રસ્તાની અંદર જેટલા ઝાડના કાંઠા વગેરે હતા બધાએ કીધું ભાઈ અમે અમારી રીતે તૈયાર છીએ, તમે તમારી રીતે હાચવીને જઈ શકો એમ છો, જાઓ. છેવટે જે છે એ ગાડીને લઈ જતા, ઝડપથી લઈ જતા હવાના પોરમાં એક્સિડન્ટ કર્યો ને માણસ મરી ગયો ને ગાડીના ચૂરા થઈ ગયા. એટલે કે પેલું 2 કરોડની ગાડી પણ 2 પૈસાની અક્કલ નહીં એ માણસ શું કરે. સમ્યક જ્ઞાન થયું ને, સમ્યક જ્ઞાન તો રોજ થાય છે, સમ્યક જ્ઞાન રોજ થાય, સમ્યક દર્શન નથી થતું, એને કોઈ અડતા નથી, એને કોઈ વાપરતા નથી, એ આવરણીય કર્મને જલ્દી ખસેડતા નથી, અને એ આવરણીય કર્મને ખસેડવા અપૂર્વકરણ સિવાય રસ્તો નથી. સમ્યક જ્ઞાનમાંથી સમ્યક દર્શન થવું એટલે શું? પાણીને વાટકીમાં લઈ અને ફ્રીજમાં મૂકીને બરફ બનાવો, ખ્યાલ આવ્યો, તો બરફ જામે, સમજાય. હવે તમે પાણી જ પી જાઓ છો તો બરફ કોણ બનાવશે? પાણી જ પી ગયા, સમજાય, ભાઈ અમને તરસ લાગી છે, આપણે પાણી પી લીધું, બસ તરસ લાગી છે, પાણી પી લીધું. હવે રાખે કોણ ને, હાચવે કોણ ને, બનાવે કોણ? એટલે સમ્યક જ્ઞાનના ઘરમાં છે. અહીંયા સમ્યક દર્શન જે છે ને, તમને પહેલાં એ સમજવું પડે, સમ્યક દર્શનને અહીંયા રાખ્યું છે ગુણ તરીકે, અહીંયા ગુણ છે, પણ અહીંથી આવવાનું છે. જેટલું જ્ઞાન વધશે એટલું તમે લાવીને અહીંયા ભેગું કરો, પણ હવે એની સામે આ જે આવરણીય કર્મ જે તમને ચારે બાજુ દેખાય છે એ આ મિથ્યાત્વ મોહનીય કર્મ છે. અંદર ગુણ કોણ અને બહાર આવરણીય કર્મ થયો મિથ્યાત્વ. હવે શું થયું? મિથ્યાત્વ થયું એટલે શું થયું? જે જ્ઞાનને એને વિપરીત ભાવે કરી લીધું છે, વિપરીત ભાવનું નામ જ મિથ્યાત્વ. જ્ઞાન તો સમય કહેવાય ને, ન કેમ કહેવાય? મિથ્યા પહેલા ગુણસને એને જ્ઞાન મેળવે તો ને, સમ્યક દર્શન થયું નથી પહેલે ગુણસ્થાન, કે થતું એ નથી. મિથ્યા જ્ઞાન કેવા છે? મિથ્યાત્વમાં વાપરો છો તો, મિથ્યાત્વ છે તો,
પણ એ સમ્યક જ્ઞાન ભણી રહ્યો છે, સમ્યક જ્ઞાન અભ્યાસ કરી રહ્યો છે, તત્વજ્ઞાન સમજી રહ્યો છે, તો એ સમ્યક જ્ઞાન થશે. તોય મિથ્યા દ્રષ્ટિ ભલે હોય ખેલાયક નહીં, પણ બીજું કરશે તો ખરો કે નહીં? એ મિથ્યા દ્રષ્ટિથી સમ્યક જ્ઞાન નથી મેળવતો. મિથ્યા જ્ઞાન મિથ્યા દ્રષ્ટિ છે, પણ સત્ય સમજવાની મહેનત કરે છે એ સમ્યક જ્ઞાન છે. તત્વને ઓળખવાની મહેનત કરે છે એ તત્વજ્ઞાન સમ્યક જ્ઞાન છે. છે મિથ્યાત્વિત, પણ એ અત્યારે આત્માને ઓળખશે તો ખરો ને? આત્મા પરમાત્મા વિના વાંચશે નહીં, સમજશે નહીં, શીખશે નહીં તો શું કરશે? હવે એ એટલું બધું જ્ઞાન પ્રવાહમાં વધતું જાય વધતું જાય વધતું જાય વધતું જાય, તો જઈને જ્યારે એને ભેદવાની અસર કરે, છેદન ભેદન અહીંયા કરે, ગ્રંથિ ભેદ કરવાનું કાર્ય કરે, ત્યારે જઈને જે છે એને સમ્યક દર્શન થશે, નહીંતર નહીં થાય. પડ્યું છે સત્તામાં, તમારી પાસે ગુણ પડ્યું છે. સત્તાગત ગુણને પ્રગટ કરવા તમારે બહારી નિમિત્તથી આલંબન લેવો, આચરણ કરો, નહીંતર પછી નહીં થાય. આત્મા કંઈ કરી જ નહીં શકે પછી, તો કંઈ જ એક કામ નહીં કરી શકે ને? આ મોટો પ્રશ્ન છે. હવે એ તો આખી પ્રક્રિયા જેવું મોટી થઈ ગઈ કે તમે કયું જ્ઞાન વધારો છો, કેવી રીતે વધારો છો, યથા પ્રવૃત્તિ કરણ, અપૂર્વકરણ, નિવૃત્તિ કરણ, આ કરણો કરો છો ને એમાંથી તમે ગ્રંથિ ભેદ કરવાની પ્રક્રિયા કરો ત્યારે સમ્યક દર્શન થાય. એ બહુ લાંબી પ્રક્રિયા છે. એનું તો 70 કુળાકુળી એનું છે, આનું તો 30 જ કુળાકુળી છે. જ્ઞાનાવરણીય ક્યાં એટલો મોટો છે? એટલે જ્ઞાનમાં ભણવા, અભ્યાસ કરવા, શીખવા, જાણવા તમે પુરુષાર્થ કરો, એને લઈ લઈને બધું ભેગું કરો અને પછી આવો અહીંયા તો થશે. એમને એમ તો નહીં. હા, એ સમ્યક જ્ઞાન બધી જાતના જ્ઞાનો છે ને, પણ સમ્યક જ્ઞાનનો અવાંતર પેટા ભેદ તત્વજ્ઞાન છે. તત્વજ્ઞાનમાં આત્મા પરમાત્મા મોક્ષ આવ્યા તો તમે અહીં સુધી લાવી શકશો, નહીં તો સમ્યક જ્ઞાન તો બધા બધી વાતને સમ્યક જ્ઞાન ગણે છે. ઘણા બધા ભગવાનના વિશે જાણવું સાંભળવું એ સમ્યક જ્ઞાન છે કે નહીં? ચરિત્ર વાર્તા વાંચવી એ સમ્યક જ્ઞાન છે કે નહીં? પણ હવે એ સમ્યક જ્ઞાનને એવી રીતે લાવીને એમાં આત્મા પરમાત્માનો ભેદ સમજીને તત્વનો ઉપયોગ કરે, તત્વનો ઉપયોગ કરે, એમાં લાવીને ગોઠવશે તો થશે, નહીંતર નહીં. એ પ્રક્રિયા તો છે, ઘણી મોટી છે, ઘણી લાંબી છે, પ્રક્રિયા સમજવી છે. સર્વમંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણમ જૈનમ જયતિ શાસનમ.